જીવણિયાનું આ બાબો જેને હાથ દીકરા કહેવાય હાથ દીકરાની હોવું સારા તાપસો એમ કહેવાય છે કે બકરા ઘેટા જેના ખીલે હાથ ભેહું બાંધ્યું હોય પોતાની લાકડી હતી એની સાંદીની એ વખતે અત્યારે આટલું સાંદી મોંઘું છે એ જૂના જમાનામાં સાંદી કાંઈક કહેવાતું સાંદીની કુંડીને તો દાદા જીવનની લાકડી હતી બાપ આ રીલમ ગામની મેમરી કેમ થઈ એ વાર્તા હું તમને કહેવા માંગુ સગાડે મારી તો શોખ સાકસ બાપ હું તો નથી જાગતો નથી પણ તું કોણ છો તું નો કહેવાય તું કેતા મન કાળ લાગે બાબા મંડળથી એક નાની બાળકી નાની મેલડી કેવા ભલે મારા કુળની માલિકા સગતડી વિહળી અને કાલોડી તાણી દેવ છે બાકી બીજી કોઈ જીવનો ઓળખતો નથી હું જીવનમાં યકારી જાઉં હો બાપ મારા જીવન યકાર મેલ મારા જીવન ઉત્પત્તિ થઈ એના નામ ધરાવવા માટે ત્રણ કામ હોય પાછા શેજુડી ઝાપડી એનો અભિમાન ઉતારી જાય નુરિયા મહાણીનો ઉતારી જાય અને જીવણિયા યકારીનો આ ત્રણનો અભિમાન ઉતારે તો તારું નામ ધરાવો ખરેખર આવું સતરા દેવીમાં કાલુડીએ કીધું એટલે જીવન પાઈ આવી ગયો બાપ આભા મંડળમાંથી ફરતી ફરતી હોય નાની બાળકી શું બાપ તારું કોઈ નામ જીવન મને મોટીઓ બોકડો છે ને બાપ એની જીવણીઓ એટલું બોલ્યો ખરેખર તો નાની હોય આભા મંડળમાંથી આવી હોય ખરેખર મેલડી જેવી તો હો હું કવિ થાય તો મને બોકડો આપો કે હું મારી પાસે એક ખહેલી બકરી છે વાડીમાં પડી મોટી થાય છે ઊભું થવાનો ભેંસ નથી એની પાસે બકરો જાવો ન પડે અને 5 મહિને ઈ બકરીના પેટે દીકરો બોકડો દે એ રામથાળીનો બોકડો છે બાબો ઈ બકરીના પેટે જો બોકડો આવે રામ જીવણિયા તને બોકડો પાવો દિવસો વીતવા ગયા
એ પહેલી બકરીને ગાભર્યો ભાઈ 5 મહિને અને 5 દિવસે એવો રૂપાળો મારી મેલડીએ બકરો આવ્યો એને બુટીયો બોકડો છે બાબો 4 પગ ભરેલા ટૂંકા કાન વાળો બુટીયો બોકડો જોવાની જીવણિયાનું મન બગડી ગયું કે આવો બોકડો રૂપાળો મારા 350 બકરા ટાંડાનો મુચ્છી ધણી થાય એવો છે આ કહેવાની મેલડી હોળી સાંજના રાત બારના સમય છે મેલડી આવી ઉભી કે જીવન એ તમારા કળમાં વિરમ ગામની મેલડી હોય તોની વાત કરું છું નોય હોય ફરાણે નો ધૂળતા બાપ હરકા બેહી જા ઉભરે પગે બેઠો હવા બુટીયો બોકડો મને તને બુટિયાની વાત રવા દે મેલડીયા રૂપાળો બોકડો મને હારા 300 નાનો ધણી મારા વાહના વાડામાં બીજા 100 બાજુ તને મન પડે ને હાથ મૂકી તને દઉં બાકી આ બુટીયો તો ન દઉં હવા પર જી થાય તારા હાથ દીકરા છે ને તારા હાથે દીકરા છે ને હવાનો હવા પર દી થાવ હવા વ્યક્તિ નાગણી થઈને ઘરે ઘરે આટો કરી જાવ જો હાથે ને નનનિયા સડાવ ને તો માંગ્યા જીવણિયા કાભા મંડળથી મેલડી આવી ગઈ બાપ જીવનના હાથા દીકરા એક ઘર ભેગાની મજા ગઈ બાપો આ હોય આ કોણ દેરું હોય છે મારા કળમાં હકતની વિહળી કાકુડી તણી દેવું છે આ વસિંતુ આવી મને વાંજ્યો કરી નાખ્યો બાપ જીવનની અંદર થાય કે એ બોકડો તો ન આવે એકની બેટી ત્રણથી આના તમને ડર થયો વળી શાને બાદનો સમય થયો જીવન મને બુટીઓ બોકડો તારા બુટીયાની મને બહુ નથી લાગી પણ મારી જે મારા હાથ દીકરા હતા હાથ દીકરા લઈ લીધા હવે બાકી હું રહ્યું બુટીઓ તને આજે ન મળે કાલે ન મળે જીવન હવાનો હવા પડતી થાય હાથ ખીલે હાથ ભેંસું બાંધી છે તારા હાથ દીકરાની હોવું છે તારા 350 ટાંડા હવારમાં હવા પર દી થાય અને જો ઊંઘાડી ન જાવ ને ભલા ભલા તો એક મેલડી નો ચડવા કોઈ ન હોય અને જેનો ધણી મારી મેલડી બની જાય કોઈ ન કરે એવું મારી મેલડી કરે ને એવું કોઈ ન કરે બા જીવણીઓ મનમાં વિચાર કરે ઇસ વાત કે કરવું જેનું વાને લાગ્યું છે બાપ પછી ખાવા જતું નથી
મારી પાસે દાદો જીવન કહેવાતો એના બદલે અત્યારે રોટલાના ફાફા મારા થઈ ગયા. હાથા દીકરાની બહુ હાથાથી ભેંસું ગામની મારી પાસે નીકળું તો શાંતિની લાકડી દાદા જીવનની લાકડી હોય એના બદલે એમ કહેવાય છે કે મારા રોટલાના ફાફા આ મેલડી કહેવાય પ્રવીણભાઈ ધારે તો રાજા બનાવે નકર રાજા માંથી રંગ બનાવતા વાર નો લાગે અમારી મેલડી. મનાઈ તો એની માનતા માનવી નકર મેલડી નો દીવો માનવો નહીં મારી નાથ. બનાવે મારી મેલડી. અભિમાન નથી કરવાની બાપ. અભિમાન છે ને દેવનો મારી મેલડીનો ખોરાક છે. મનની મારી પાસેથી હું પણ વાયું છે ને કે મેં કર્યું તેથી રાજામાંથી રંગ બનાવતા વાર નો લાગે બાબા. મેલડીનો સાવો કરાય બાપ. એ રાશન કાર્ડ માંથી ક્યારે નામ ભૂવા જાય ને ખબર ન પડે મારો કળયુગમાં રાજા મેલડી સુના. એવા સમયમાં જીવણીઓ ગુટીઓ બોકડો બેસ ભેજ્યા. જીવણીઓ કેવા આ ગામમાં રહીને કરવું મારું કુટુંબ કબીલું બધું જાણે પતાવી દીધું. આ કયું દેરું વાહે લાગ્યું એ જ ખબર નહીં. મેલડી શારદાના સમયની માલિકા આવી અને જીવનને જગાડે અને પોતાની રઢીની વાત કરે. કેવી વાત કરે? એ બુટીઓ દે મને બુટીઓ દે મારા જીવન મન બુટીઓ દે. એ શેરી પ્રોપર્ટી લેતી છે. ગમે એટલી રેડિયો લાગી હોય હવે કાંઈ વાયા વધ્યું નથી અને આ ગામમાં આપણે રહેવું નથી. આ કોક નનામું દેરું વાયા લાગ્યું છે. હાલ 5 ગૌ વાયથી ભાગીને બીજા ગામ ગયો છે. કુટિયાને દોરી અને 5 ગામ શેડો વયો ગયો. અહીંયા ક્યાં વાયા આવવાની? સુરનગર જેવું ગામ પાદરની મારી પાસે વડલો. એ વડલાના થડે ટૂટમૂટ ખાટલીમાં જીવણીઓ હોઈ ગયો અને ખાટલીના પાયે બુટિયા બોકડાને બાંધી દીધો. એક દી, બે દી, 3 દી પણ હોતા હોતા કેટલાક દી આને ભાઈ પેટની માલમાં માયા ખંજા વાપરી. જીવણીઓ તો ટૂંકવા મળ્યો પણ બોકડો ઊંઘવા મળ્યો. ભૂઠો કેટલાક દી રહી. જીવણીયા એમ લાય ક્યાંક ગામમાંથી ઠીબ્યું ગોતું અને ગામમાં આટો મારો કોક 2 બટકા આપે તો કાંક 2 બટકા મારા પેટમાં જાય, કાંક 2 બટકો મારો ફૂટ્યો બોકડો ખાય. હલો મેલડી બોલો.
એવું ગામ મેં કીધું વડલો કીધું ને વડલા થડે જીવણીઓ હોય ગયો કયું કામ હતું બાપ કતારનું જે તમે કહેશો ને મારી વિરમ ગામની મહેંદી વિરમ ગામના પાદરમાં જઈને જીવણીઓ હોતો હતો બાપો વિરમ ગામની શેરીની મહેલમાં હાથમાં ઠીબી એકદી ગામનો રાજા કહેવાતો દાદો જીવણ કહેવાતો એના બદલે એમ કહેવાય છે બટકું માંગવાની વેળા લાવી દીધી બાપા ઝઘડો હોય નહીં કોઈ થઈ નથી ને કોઈની થવાય નથી મન ચલી દેવ છે મન ચાહે તો તમારે હારે ફરને સંસારમાં ભૂતના ભેગી ફરે ઈ દેવ છે એની આગળ તો બે હાથ ને ધીરું માથું મળી તું કરી હા અમે કેવી ના તો જ ખમાટે અહીંયા મેલોડી મનમાં વિચાર કરે કે આને ગામમાંથી માંગીને બટકા જો ખાવા દેશ ને પેટ ભરાઈ જાય તો મોળો બેટો હજી નહીં માને બટકા માંગીને હાલ્યો આવતો તો બરોબર ગામનો ઝાપો આવ્યો ને પાદરી કહેવાય ઝાપે આવતા તેથી મારી ભગવતી મેલોડીએ હમણીનું રૂપ ધારણ કર્યું ઝાપે આવતા જે ઝાપટ મારી ને પાદરની મારી પાસે બટકા વેરી નાખ્યા તેથી તમારી ઝાપા વાળી મેલોડી પાદરમાં બેઠી હો બા દેવની સત્તા મારી મેમડીને હાથ પાસે તને ખાવા દો એક દુનિયા બોકડા હાલો ઇતિહાસ હશે તો અને તારા બટકાને ઝાપે ગયા તમ ખબર કેમ પડે અમર ઇતિહાસ હશે તો જ્યાં જ્યાં ગામડું હશે જ્યાં જ્યાં ઝાપાનો ખેલ હશે ને મેરડી બેઠી હશે બાબુ આખી જિંદગી મને નો ખવડાય તો હાલે આખી જિંદગી કોઈની પાસે મેરડી માંગવા ન જાય પણ કદાચ એ શેલા મરી જાય ને 4 નાળિયેર દીધા વગર મારો ઝાપો અહીંથી વટે સમસાણમાં જઈને કદાચ 4 ટ્રેક્ટર ભરેલ લાકડા લાવે મારા નાળિયેર મધ્યના વગર જાય અને સમસાણની મેલમાં કદાચ ગમે એટલા લાકડા બાળે અને જો ડાઘ લાગવા દઉં ને તો ભલા મને હું જીવણિયા મેલડી નો જોવા
એક એકલો બોલે તો મારવો છે પણ મારી વિરમગામની મેલડી હું છે એ મુકલા 500 લાકડી વાળા કદાચ ઊભા હોય મારું નામ લઈને નીકળી જા લાકડી ઊંચી કરે એક કરી લાકડી કોઈ હેઠી થવા દો ને તો વિરમગામની મેલડી વાંચવામાં બટકા કરી નાખ્યા જીવન એમ તો કહું માગવું નથી ને ખાવું નહીં ભલે હું પૂછો ભલે મને રાતના 4-12 ના સમયની માઇકમાં વળી પાછી મેલડી આવી કે જીવન હવે તો માન તો મારી હવે રહ્યું છે હું આમ કરું તો હાથમાં સાંભળી આવે છે કોકડો હવે જવાની તૈયારીમાં છે જીવન ઈ તારી ખોટી વાત મારું તો હું મેલડી મારું બાકી કોકના હાથે મરવા દઉં તો જગતની માલપા મારું મેલડીનું નામ ન રવા એકવાર હા ભાઈ તારું બધું લૂંટાઈ ગયું છે ને ભલે ધૂળ ખોટું ભલે થઈ ગયો પણ એકવાર મારી મેલડીને કીધી કઈ અને ભલા મારા હાથે તારે હમા ન કરું ઊંધું પડી ગયું છે ને પણ મને મેલડીને વાર ન લાગે બાપ એકવાર મારી કીધી કઈ અને જો હોનાનો સોરસ ન ઉગાડી દઉં તો ભલા મને મેલડી ન હોય એની જીવણીઓ માન્યો હવે માનવું પડશે આ મરવાય નહીં દે અને જીવવાય નહીં દે બોલ મારી આમાંથી મને તું બસાય ને તો સોના સિંગડિયા રૂપાની ખરિયા હું તને ગોપડો દઉં આ વિરમગામના ધક્કાની માઈપા પણ આમાંથી બસાય જેથી મેલડી બોલી જીવન મને મેલડી આને ઝઘડો હોય બાપ જોગણ આને ઝઘડો ન હોય હા પાડી છે ને તારું કાંઈ નથી લૂંટાઈ ગયું મેં ખાલી છે ને અંધાર પટ કરી દીધું પછી પણ બધું એમ નામ જ છે બાપ હે તેદી જીવણીઓ માન્યો તો અને તેદી વિરમગામના તળાવે વડલાની હેઠ જીવણીએ સાતર આપી હતી મારી મેલડીને તેદી બની હતી બાપ હું કીધું તું હે તેદી કીધું તું આ જગતની માલપા મોરસા પાડ દઉં કેવી જગતની માલપા તો વિરમગામની મેલડી તરીકે પૂજાવ નહીં ને બાપ તો જીવણિયા તારી મેલડી ન હોય બાપ અને તેદી બાવળિયા ગીત ગાય હું ગાય હે વિરમગામના વડલા હે